ઓમ નમો નારાયણ. અમારી આ અતિત યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે હેમાલી તમને ઘેલા સોમનાથના વિશે વાત કરવાની છે. અમે થોડાક સમય પહેલા ગયા હતા પણ અહીંયા ફોટા પાડવાની મનાઈ હતી. હા, એટલે નથી પાડ્યા. ઘેલા સોમનાથનો ઇતિહાસ તો આપણે બધા જાણતા જ હોય કે મિનાળ દેવીએ ત્યાં શિવલિંગ લઈ અને પછી ત્યાં સ્થાપિત કરી હતી. બધું આપણે ઘેલા સોમનાથ જે લોકો ન ગયા હોય એ લોકો જઈ આવજો, બહુ મસ્ત મંદિર છે. આપણે તમે જોવો ને તો મિનાળ દેવી, મિનાળ દેવી નું તમને કહું ને તો એટલું વધારે ઊંચું છે, એકદમ જોવા જેવું છે. એને ત્યાં જ સમાધિ લઈ લીધી હતી મિનાળ દેવીએ પછી શિવલિંગ ની સ્થાપના કરીને. એટલે આપણે ઘેલા સોમનાથ જસદણ ની બાજુમાં આવેલું છે. રાજકોટ થી કઈક 80 કિલોમીટર જેટલું થાય છે. અને આપણે અહીંયા જસદણ ની બાજુમાં પાંચાલ, પેલા જે પ્રદેશ હતો ને શિવલિંગ ની આજુબાજુ નો, એ પાંચાલ પ્રદેશ કહેતા એમ. કે ત્યાં આજુબાજુ નદી ને એવું બધું છે. નદી નું નામ બીજું હતું, હવેથી ઘેલા નદી પડ્યું છે એનું નામ. કારણ કે મંદિર, હા, મંદિર ની બાજુમાં જ નદી છે એટલે નદી નું પેલા નામ પડ્યું ને પછી મહાદેવ નું નામ પડ્યું કે ઘેલા સોમનાથ. ત્યાં ચોમાસાને એમાં બહુ મજા આવે જોવાની. અને શ્રાવણ મહિનામાં તો આપણે બહુ મોટી સંખ્યામાં લોકો જતા હોય ત્યાં એમ. અને એનો ત્યાં સુવિધા બધી, હો, તમારે રોકાવાની બધી સુવિધા જોઈ હોય તો. હા, શિવલિંગ એ ઘણી મોટી છે આપણે એમ. મહાદેવની શિવલિંગ છે અને એમ કહેવામાં આવે છે ત્યાં અંદર જે આપણે શિવલિંગમાં ગર્ભગૃહમાં જવું હોય તો ત્યાં જળને ધોતી ધોતી વિના નથી જવાતું. ધોતીની જ જોતી ધોતી પહેરીએ તો જ આપણને જળ ચડાવવા દે એમ. અને લેડીઝને સાડી જ પહેરવી પડે, સ્ત્રીઓને સાડી પહેરવી પડે, છોકરીઓને માથે દુપટ્ટા નાખવા પડે એમ. એ સિવાય અંદર ના જવા દે. એ તો સારો નિયમ છે. ઘણી જગ્યાએ એવી રીતના છે કે તમે આવા કપડા ના પહેરી શકો, ઓલું ના કરી શકો. મને એક મંદિરમાં જોરદાર ફડાકો મારી દેવામાં આવ્યું હતું, કેમ કે હું જીન્સનું પેન્ટ પહેરીને ગયો હતો ને મેં નામ કીધું ને ત્યાં. એને કીધું કે દશામીનો દીકરો હો ને મહાદેવના મંદિરે પેન્ટ પહેરીને આવી ગયો, આ ત્રિપુંડ કેમ નથી કર્યું ને કેટલું મને તો કીધું. તો અમુક મંદિરોના અમુક નિયમ હોય, જાણ્યા વિના ત્યાં જવું એ ડેન્જરસ, એટલે એન્ટ્રી ના મળે. ઘેલા સોમનાથ નો પહેલેથી જ નિયમ છે, મંદિર જ્યાંથી બાંધ્યું હતું ત્યારથી જ એમ. ત્યાં પૂજારીની ની બધી કે પૂજારીને પણ એમને ધોતી વિના ઓલું કરવાનું નહીં, પૂજે ઘેલાની નદી ની બાજુમાં લઈ હતા, ન્યા સ્થાપિત કરી હતી એમ. અને જે શિવલિંગ લઈ હતા મિનાળ દેવી ને એની એક વાણિયા હતા ઘેલા કરી, ઘેલો કરીને, એટલે એના ઉપરથી નદીનું નામ ને પછી શિવલિંગ નામ એના હિસાબે પડ્યું છે. આપણને બધા એમ ખબર છે કે પ્રભાત પાટણ એટલે કે વેરાવળની બાજુમાં સોમનાથ મંદિર આપણે આવેલું છે. એટલે સોમનાથ મંદિરનો ઇતિહાસ તો બહુ જૂનો છે કે ચંદ્રદેવનું જ્યારે શ્રાપ આપ્યું હતું મહાદેવે, એટલે મહાદેવની શોરી એના સસરાએ, હા, દક્ષ રાજાએ, અને મહાદેવે એને નિવારણ આપ્યું હતું. નિવારણ એનું કર્યું હતું પ્રભાત ક્ષેત્રમાં વયા જાવ ત્યાં શાંતિ રહે. અને આટલા કરોડ શિવ, હા, વાંધો નહીં. એટલે પછી શિવલિંગ તો ત્યાં સ્થાપિત થયું હતું, ચંદ્રદેવ શિવલિંગ સ્થાપિત કર્યું હતું અને મહાદેવ એનું નિવારણ આપ્યું. કારણ કે બ્રહ્મા, દક્ષ રાજા એક બ્રહ્મા છે એટલે એનું જે શાપ હોય હાઉ નિષ્ફળ તો ન જ જાય. બ્રહ્માના પુત્ર કહેવાય ને એટલે બ્રાહ્મણ જ કહેવાય ને એમ. એટલે એનું શાપ તો હાવ મુક્ત ન થાય એટલે મહાદેવ પછી નિવારણ આપ્યું એમ. બધાએ કીધું કે મહાદેવની સ્તુતિ સિવાય બીજું કઈ થાય નહીં. એટલે પછી બધાએ ત્યાં પ્રભા ક્ષેત્રમાં સ્તુતિ કરીને મહાદેવને પ્રસન્ન કર્યા. એટલે પછી ચંદ્રદેવે ત્યાંની સ્તુતિ કરીને અને ત્યાં શિવલિંગ સ્થાપી એમ. એટલે આ તો ઘણા વર્ષોની વાત છે આપણે. એટલે પછી આપણી ઉપર અંગ્રેજોનું રાજ આવ્યું, અલગ અલગ રાજાઓનું રાજ આવ્યું, મુસ્લિમનું એ આપણે રાજ આવ્યું હતું કે બધા નવાબની આવ્યા. ઈ સમય એવો હતો કે જે ભારત, હું તમને કહું ને તો એના ઉપર જેટલા હુમલા થયા છે એ વસ્તુ વિચારવા જેવી છે કે આપણે હજી છઈ બહુ જોરદાર કહેવાય એમ. કે ભારત ઉપર હું તમને કહું ને તો કોણ ઓલો ગઝનવી ને, હા હા, ગઝનવી ન્યા આપણે છે કોલું કેવું કહેવાય, અફઘાનિસ્તાન થી આવીને એવી રીતના કેટલી વાર ભારત ઉપર 70 વખત અટેક કર્યું એમ. એવી રીતના વાત હાલે, સોમનાથ ઉપર 7 વખત એવી રીતના ચડાઈ થઈ હતી. એ પ્રમાણે જ રહેવાના છે.
ને કોઈ પણ જગ્યાએ કે જ્યાં નવી નવી વાતચીત ના થતી હોય, નવા નવા વિચારની વાતચીત ના થતી હોય, સાચી વાત છે કે આ રહ્યું જો આપણે બેઠા છીએ, ભેગા બેઠા છીએ ને, આપણે કોઈ નવી વસ્તુ વિશે વાત નથી કરતા, તો આપણે જે વસ્તુ વિચારતા હોય ને એના ઉપર આપણે એકદમ કટ્ટરતા બાંધવા માંડી, એના કરતા કોઈ નવા વિચાર વિશે વાત કરતા હોય ને આપણે, સાચી વાત છે, તો હાલો હું માનું છું એમ, મતલબ આ રહ્યું જો કાનડો મારો ફેવરેટ કેરેક્ટર હોય, સાચી વાત છે, પણ ભેગે ભેગું અગર મને બુધની ખબર પડે તો કેમ મને એમ લાગે કે નહીં બુધનું આ લેવા જેવું છે, કાનડાનું બધું બધું એક્સેપ્ટ કરવા જેવું નથી, એક્સેપ્ટ નહીં એટલે એનું એના અનુચરણ કરવા જેવું નથી, શબ્દોમાં થોડીક તકલીફ પડે તો ખોટું ના લગાડતા એમ. તો વન્સ અગેન એવી રીતના થતું હોય કે ઈ જે સમય હતું ને તે માટે કે જે એ બધા રૂલર્સ આવ્યા એવી રીતના, ઇસ્લામિક રૂલર્સ આવ્યા અને પછી ક્રિશ્ચિયન રૂલર્સ આવ્યા, બધા બધાએ હિન્દુઇઝમને એ રીતે જોયું કે આ તો ભાઈ એનું કે ને શૈતાનનું કામ છે ને, એટલા જાજા ભગવાનમાં માને છે ને, આવા આવા ભગવાનમાં માને છે, પછી અહીંયા રહેવા માંડ્યા તો આઈના થઈ ગયા બધા એમ. એટલે આજે છે ને હિન્દુ ધર્મ કયો કે સનાતન ધર્મ કયો કે જે કઈ કયો ને, આ એટલું વેલકમિંગ ધર્મ છે ને કે બધાને અહીંયા લઈ આવે, બધાને અહીંયા ના કરી નાખે છે એમ, અને થોડાક એના નિયમે અપનાવે, થોડાક આપણા નિયમે અપનાવે, હાઉ એવી રીતના ના કરે. એટલે આપણે જુનાગઢના કુંવર હોય છે, મહિપાલસિંહ હોય છે અને એના દીકરી હોય છે કુંવરી મિનળબાઈ છે, એનું મેં તમને કીધું કે એ શિવલિંગ એવા હતા, એ મહાદેવના બહુ મોટા ભક્ત હતા એમ. પેલા બાદશાહનું રાજ હતું, મોહમ્મદ ગજની કરીને એનું રાજ હતું ને, તો એને એવું રૂલ, બાદશાહી રૂલ બાયણે પાડ્યો હતો કે મહાદેવની કે મૂર્તિ પૂજાની કોઈ પૂજા ન કરવી એમ, એનું રૂલ હતું, એની રાજ હતું તો એનું જ રૂલ પછી હાલે. એટલે ત્યાં બધે કહી દીધું હતું એમ, બધી જગ્યાએ ગુજરાતમાં, ગુજરાતમાં જાફર કરીને મોહમ્મદ હતા એનું રાજ હાલતું હતું, પણ એક જગ્યા હતી પ્રભાસપાટણની બાજુમાં આનું મોહમ્મદ ગજનીનું હાલતું હતું. એટલે પછી બધાને મોહમ્મદ ગજનીએ કીધું, બાદશાહી બાયણે પાડી હતી કે કોઈ સોમનાથ લિંગની કે કોઈ મૂર્તિ પૂજાની કોઈ ઓલું કરવું નહીં એમ, પૂજા ને એવું ન કરું, તોય શિવ આપણે અહીંયા સોમનાથના મંદિરમાં બધાએ મોટા ભક્તો બધાએ ભેગા થતા અને શિવલિંગની પૂજા ને એવું બધું કરતા એમ. એટલે પછી બાદશાહ ને મોહમ્મદ ગજની ને જરા કોલું થયું. વાત એ છે કે આ રહ્યું જો, એક જ વસ્તુ છે, આ કદાચ એ મોહમ્મદ ગજનવીને, ગજનીને ગજનવીને ગજની એને કદાચ એ વસ્તુ સમજાશે નહીં, પણ વન્સ અગેન નહીં એને એને એના ધર્મમાં સમજાશે, પણ ટૂંકમાં વસ્તુ એ છે કે તમને તમારો રાજા અગર ના પાડી દે એનાથી કાંઈ ફેર નથી પડતો. જે વ્યક્તિ ભગવાનમાં માનતા હોય ને એના માટે એના ભગવાન એના માતા પિતા હોય, મા બાપને કોઈ મૂકી દે, કોઈને મૂકી દે નહીં, એક્ઝેક્ટલી, ને એની સામે કોઈ સાંભળીએ ના આગે એવી હોય. એટલે વન્સ અગેન કોઈ એમ કહી દે કે જાઓ તમારા મા બાપની તો અમે રિસ્પેક્ટ નથી કરતા, અહીંયા એનું નામે ના આવવું જોઈએ, તમે શું કરશો, તો એને માનશો ભાઈ તું તારા ઘરે રાજા, બીજું હું એમ. એટલે બધા એક બધા એવી રીતના ભેગા થતા અને સોમનાથનું તો પવિત્ર લિંગ કહેવામાં આવે છે કે બાર જ્યોતિર્લિંગમાં ઈ એક પવિત્રલિંગ, અને સ્વયં ચંદ્રદેવે એને પોતે ન્યા શિવલિંગની સ્થાપના ને એવું બધું કર્યું છે, મહાદેવે સ્વયં આવીને ન્યા દર્શન દીધા હતા અને શ્રાપનું નિવારણ આપ્યું તેમ. એટલે બધા ભક્તોની વધારે ભક્તિ એની ઉપર, શિવલિંગ ઉપર એમ, કે પ્રથમે છે પાછું ઈ ક્ષેત્ર એવું છે કે ન્યા સારા કાર્યો જ થાય એમ, પ્રભાત ક્ષેત્ર એમ કહેવામાં આવે છે આ એમ. એટલે પછી ન્યાય એને બાદશાહી બાયણે પાડી હતી કે આ આ જગ્યાએ આ મંદિરમાં કોઈ દિવસ કાંઈ પૂજા કે એવું કાંઈ નહીં થાય, મંદિર બંધ કરી દેવામાં આવશે, તોય ભક્તો ત્યાં બધા જાતા, મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડતા. એટલે પછી ન્યાય એવું બધું ચાલતું, એટલે બાદશાહને વધારે ખાચેડો, મોહમ્મદ ગજનીને વધારે ખાચેડો. એટલે પછી લઈ એનું જે સૈનિકની લઈ અને આનું શિવલિંગની તોડવા એ બધું આવતા હતા એમ. એટલે મિનળ દેવી મહાદેવના બહુ મોટા ભક્ત હતા નાનપણથી જ એમ, કારણ કે પેલા રાજાઓની બધા હતા એટલે યુદ્ધે કે ક્યાંય જાય એટલે એમ જ બોલે કે હર હર મહાદેવ એમ, હર હર મહાદેવ કરીને જ બધું યુદ્ધની તૈયારી કરે, કે પછી યુદ્ધ ઉપર જાતા હોય ત્યારે કે યુદ્ધની અગાઉથી રણનીતિ બનાવતા હોય તોય મહાદેવનું નામ લે છે. રાજપૂતો ને બધા મહાદેવના બહુ મોટા ભક્ત, એટલે મિનળ દેવી એવી રીતના બહુ મોટા ભક્ત હતા. તેને ખબર પડી કે બાદશાહે આવું રૂલ બાયણે પાડ્યું છે કે મહાદેવની શિવલિંગની કે કાંઈ મૂર્તિ પૂજા કે એવું કાંઈ નહીં કરવાનું. એટલે મિનળ દેવીએ એનું જે મહેલ હોય ત્યાં ગર્ભગૃહમાં શિવલિંગની સ્થાપના બધી કરી હતી એમ, અને ત્યાં દરરોજ ને એવું પૂજા કરતા એવું બધું એમ. એટલે જે આપણે મહેલ હોય ને એમાં નીચે ગર્ભમાં આપણે ધરતીની અંદર જે આપણે સુરંગ કે એવું કંઈક હોય ને, એટલે ત્યાં પૂજા ને એવું બધું કરતા શિવલિંગ સ્થાપી હતી એમ. એટલે આ વાત પછી તરત ખબર પડી, એક તો સોમનાથમાં ના પાડી હતી બધાને ત્યાં શિવાલયમાં જવાની, તોય લોકો જાતા, અને આ બાજુ એ ખબર પડી કે મહિપાલસિંહના જે કુંવર છે એના દીકરી કુંવરી છે મિનળ દેવી, એ પણ અહીંયા શિવલિંગની પૂજા કરે છે. એટલે એને વધારે ખાચેડો. ત્યારે જુનાગઢના કુંવર હતા એના
પિતાશ્રી હોય ને એ મિનર દેવીના, એટલે તો એ રૂલ આનું જ હાલતું એમ, કારણ કે આખા ગુજરાત ઉપર મોહમ્મદ જાફરનું રૂલ હાલતું અને આ એક જગ્યાએ એનું હાલતું, એટલે પછી મોહમ્મદ જાફરને આ બધી ખબર પડી, એટલે પછી એના જે મહેસુબાન જે સૈનિકની બધા એને એને કીધું કે હવે તમે સોમનાથ ઉપર આક્રમણ કરો, એ મંદિર તોડી ભાંગી નાખો અને શિવલિંગ એ પણ ત્યાંથી હટાવી દો, શિવલિંગને મંદિર નહીં હોય તો ભક્તો પછી જાશે ક્યાં એમ, એટલે મોહમ્મદ જાફરના જે દીકરી હોય ને હુરલ કરીને એને બધી એના પિતાની બધી વાતની ખબર પડી અને એને વાત કરી મિનળ દેવીને પછી તરત જ એમ કે મારા પિતા આવી રીતના શિવલિંગ તોડવા જાય છે સોમનાથની, અને એને બધી વાત કરી કે આવી રીતના બધું છે એમ, એટલે મિનળ દેવીએ વિચાર્યું કે હવે હું શિવલિંગને કેવી રીતને બચાવીશ એમ, એટલે મિનળ દેવી રાતે સૂતા હોય ને એને સપનામાં મહાદેવ આવે કે મારે અહીંથી જવું છે કારણ કે સોમનાથ ઉપર ચડાઈ થવાની છે એમ, આક્રમણ ને એવું થવાનું છે, તમે મિનળ દેવીને એમ કહે છે તમારે મારી ઉપર બહુ તમારી શ્રદ્ધાની બધું છે, એટલે હું તમને એક હુકમ કરું છું, હું તમને કહું છું કે એક પાલખી લઈ અને મારા શિવલિંગ એમાં રાખો અને તમે અને એક વાણિયા કરીને છે એને તમે બે બંને થઈ અને શિવલિંગને અહીંથી લઈ જાઓ એમ, એટલે મિનળ દેવી અને ઘેલા વાણિયા હોય છે એ બે એવી યોજના બનાવે છે મળીને કે શિવલિંગને આપણે અહીંથી લઈ લઈએ કોઈને ખબર ન પડે ને એવી રીતના આક્રમણ થાય ને એ પેલા શિવલિંગને આપણે અહીંથી હટાવી લઈએ, એટલે એમ કહેવામાં આવે છે શિવલિંગ જે સોમનાથની છે ને એ ઘેલા સોમનાથ આવી ગઈ છે અને જે અત્યારે શિવલિંગ સ્થાપી છે ને એ સરદાર વલ્લભભાઈ પટેલે કંઈક સ્થાપના એ કંઈક કરી છે એવું કંઈક છે એનું એમ, અલગ અલગ જગ્યાએ ઘણી અલગ અલગ કહાણી છે પણ મેં આવી રીતના સાંભળ્યું છે કે શિવલિંગ અહીંયા આવી ગઈ છે ઘેલા સોમનાથ અને અહીંયા રીતના નવી સ્થાપવામાં આવી છે અને ત્યાં આપણે સોમનાથ છે ને બાજુમાં કઈક જૂનું મંદિર રહી છે જળ ચડાવવામાં એવું બધું આવે છે, કોઈ ગીરદી ના મળે આપણને મેજોરિટીને, બધા ઓલા મંદિરે જઈને દર્શન કરી નીકળી જાય છે, મેઈન મંદિરે બધાને ઘણા ને ન ખબર હોય કે બીજું મંદિર એની બાજુમાં જ છે, બાજુમાં નીચે જ છે, હા એટલે ને સાઈડમાં જોવા જવું છે, હા એ બહુ સરસ મંદિર છે, ત્યાં ઉપર પગથિયા ચડીને જવાનું પછી અંદર જવાનું પછી ત્યાં જળ ચડાવવાનું એવી રીતના, આપણી જગ્યા છે ત્યાં મોટી શિવલિંગ છે આપણે ત્યાં સોમનાથ ની બીજું મંદિર છે, એટલે આ બાજુ મિનળ દેવી પછી પાલખી તૈયાર કરે છે અને કોઈને ખબર ન પડે ને એવી રીતના વાણિયા ને બોલાવે છે, પાલખી તૈયાર કરીને એમાં શિવલિંગ ને બેહાડે છે, એટલે એ બે મિનળ દેવી ને આપણે ઘેલો વાણીઓ બે નીકળી જાય છે ત્યાંથી શિવલિંગ લઈ અને આ બાજુ ખબર પડે છે મોહમ્મદ ગજનીને કે જે આપણે સોમનાથ ઉપર આક્રમણ કરવા જાય છે ત્યાં તો લિંગ જ નથી એમ, તો એ લિંગ ગઈ ક્યાં એમ, પછી જે એના બધા ઓલા હોય જેને ખબર ને એવું બધું આપતા હોય ખબરી હોય એને કીધું કે શિવલિંગ લઈને મિનળ દેવી મહીપાલસીના જે દીકરી છે એ મિનળ દેવ અને આપણે અહીંયા બીજા ઘેલા વાણિયા છે ને એ બંને લઈ શિવલિંગ લઈને વયા ગયા છે, એટલે બંને ત્યાંથી જાય છે ઘણા નગર આ ઓલું નગર વચ્ચે આવે છે ત્યાંથી નીકળે છે, એટલે આની સેનાય માહે માહે આવતી હોય, એટલે જ્યાં જ્યાં નગર આવે ને એ નગરના લોકો રાજપૂતો ન્યાય બધા યુદ્ધે ચડે, એટલે આ શિવલિંગને બચાવવા હાટું ઘણા બ્રાહ્મણો ઘણા રાજપૂતો ઘણા યોદ્ધાઓ બધા એટલા એવી રીતના થઈ ગયા છે શહીદ થઈ ગયા છે મંદિરને શિવલિંગને બચાવવા માટે, એટલે માન બચાવતા બચાવતા આપણે મિનળ દેવીના ઘેલા વાણિયા છે ને એ 250 કિલોમીટર લગી ત્યાં લગી એને શિવલિંગને લઈ આવે છે અને આ જે નદી હોય ને પાંચાલ દેશની નદી હોય એટલે ત્યાં સ્થળને પાંચાલ કહેવાતું એટલે ત્યાં શિવલિંગ મૂકે છે, અત્યારે જે આપણે શિવલિંગ છે ને એ લોકોએ ત્યાં જ શિવલિંગ મૂકી હોય અને પછી એના જે ઓલા હોય છે મોહમ્મદ ગઝનીના જે સૈનિકોની બધા હોય છે તો એ લડતા લડતા અહીંયા પહોંચી જાય છે કારણ કે એનું રાજા તો એટલે એની સૈન્ય એની જે સેના હોય એ મોટી હોય એટલે ઘણા નગરો અને રાજપૂતો એની અરે એનું યુદ્ધે થાય છે એટલે વચ્ચે યુદ્ધે કરે છે ને એવું બધું કરે છે તો એની સેના થોડીક તો અહીંયા આવી જ જાય છે, પછી ઘેલાવાણી હોય ને એનું ડોકું કાપી નાખે છે જે મોહમ્મદ ગઝની હોય ને એના સૈનિકોમાંથી એક, તો એ 7 દિવસ લગી એનું ડોકું કપાઈ જાય છે મસ્તક કપાઈ જાય છે તો એ 7 દિવસ લગી લડે છે એ ક્ષેત્રમાં એમ, ત્યાં લગી યુદ્ધ કરે છે બધા સૈનિકો એની એરે, કેટલો એનો પરચો હોય છે કેવડો મોટો હોય છે એટલે આ લોકો તોય નો સમજે છેટ લગી યુદ્ધ ન્યા લગી કર્યું એમ, એટલે મિનળ દેવી ને બીક લાગી કે આમાં મારું પણ ખરાબ થશે સૈન્ય મારી એ ખરાબ કરશે એમ, એટલે શિવલિંગ ત્યાં મૂકીને પછી હામીજી ટેકરી હોય અત્યારે આપણે જ્યાં મંદિર છે મિનળ દેવીનું ત્યાં ટેકરી ઉપર એ પછી સમાધિ લઈ લઈએ છે, એટલે ત્યાં મિનળ દેવીની સમાધિ છે ટેકરી ઉપર હામે
મંદિર ની હામે હામે બંને નું મુખ આવે છે, બે મંદિર નું, મિનળ દેવી મંદિર નું અને ઘેલા સોમનાથ મંદિર, બે હામે હામુ જ મુખ છે એમ. એટલે પછી 7 દિવસ લગી ઘેલ્યા વાણિયા ન્યા યુદ્ધે ચડે છે, લડે છે એમ યુદ્ધ, પછી ન્યા શહીદ થઈ જાય છે. એટલે પછી એના સૈનિકો એમાં જે વૈધા હોય થોડાક ઈ અને આ મોહમ્મદ ગજની પોતે, એટલે શિવલિંગ ઉપર કેટલી ઓલી મારે છે તલવારો એમ, કે આ શિવલિંગ ને જ હું તોડી નાખે છે, એના હિસાબે બધું થયું છે એમ, આટલી લડાઈ થઈ ને એવું યુદ્ધ ને એવું બધું થયું એમ. એને મોહમ્મદ ગજની એમ કહેવામાં આવે છે કે 3 વાર સોમનાથ ઉપર આક્રમણ કર્યું, પણ જેના આજુબાજુના રાજપૂતોની બધા હતા એ 3 વાર એને પાછા ધકેલી દીધા એમ, કે સોમનાથ ને કઈ ન થવા દીધું એમ. એના ઉપર આપણે વાત કરવાની થાય તો છે. હા, એટલે 3 વાર એને ચડાઈ કરી હતી મંદિર ઉપર, પણ 3 વાર મંદિર બચી ગયું હતું. પછી આ 4th વાર એને મોટી યોજના બનાવી, તેમાં સફળ તો થઈ ગયા પણ અસફળ રહ્યા. હા, એમ અસફળ જેવું થઈ ગયું, સફળતા કેમ કે નહીં. વન સેકન્ડ, જો આ તમે કોઈ કલ્ચરને તોડી નાખવાનો વિચાર કરો ને, હવે આપણે માણસ એવા છે ને આપણે, સાચી વાત છે, જેમ અત્યારે તમે ટ્રાય કરો કે કોઈ વ્યક્તિનું કલ્ચર તમે ખતમ કરી નાખશો, સાચી વાત છે, એ ટ્રાય કરો એકવાર અગર કરી શકો તો. આજ સુધી કોઈ કલ્ચર એવી રીતના ખતમ નથી, યુદ્ધથી કોઈ દી કોઈ કલ્ચર ખતમ નથી થતું. એના કરતાં થાય શું કે બધાયના અંદરો અંદર જે કોઈ હોય ને કલ્ચર હોય ને બધા ભેગા થઈ જાય. કેમ આપણે હજી આપણે નાતાલ મનાવીએ, સાચી વાત છે, એનો વિડીયો અત્યારે ઘણા જોઈએ જ છે. તો આપણે નાતાલ મનાવીએ, કેમ મનાવીએ એમ, સાચી વાત છે, તો કે એ કોન્સેપ્ટ એનું બહુ સારું છે. આપણા ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલી બધા ભેગા થાય ને આપણે પછી એને ઓલું શું કહેતા હોય, ધ જેસ્ચર ઓફ ગિવિંગ, કોકને કંઈક ને કંઈક ગિફ્ટ ને ટોકન્સ ને એવી રીતના દેવું ને એ બધું બધું આર્યું. આપણે અલગ અલગ વસ્તુ અલગ અલગ બીજા ધર્મોની એવી રીતના મનાવી છે, સાચી વાત છે ને. એના પાછળ કારણ શું છે કે ઇન્ડિયા એક એવી સોસાયટી છે કે જે એક એવું સિવિલાઇઝેશન, એક એવું કલ્ચર છે કે જેમાં બધા કે બધા ભેગા આવીને રહી શકે ને મળી શકે. અત્યારે તો બધું એવું જ થઈ ગયું છે કે બધા એ હારે મળીને બધી તહેવાર ઉજવતા હોય. અને પેલા એવું હતું કે પોતાનું રાજ કરવા માટે એમ, બધા એ રાજવંશી હોય રાજપૂતો પોતાને રાજ લેવા હતું, આજુબાજુના રાજ્ય એ લડતા એમ. એવું નથી કે મુસલમાન એ લડ્યા કે બાદશાહ એ લડ્યા કે નવાબ એ લડ્યા, એવું જરૂરી નથી. બાજુબાજુમાં રાજ લેવા માટે પણ ઘણી યુદ્ધો થતી હોય એમ, કે આની આની બોર્ડર ઉપર આવી જાય તો આની એ યુદ્ધ કરવું પડે, આના સૈનિકો આવી જાય તો આની એ એમ. એક વસ્તુ ખાલી મેન જે રહી જાય છે ને એ છે કે જ્યાં તમે કલ્ચરને જોવો ને તો એ કેવી રીતના છે, કે જ્યાં તમે અગર એમ વિચારવા જાઓ કે તમારા જેવા બધાને કરવા છે તો તમે ડિઝાસ્ટ્રસલી ફેલ થાઓ, અનલેસ યુ આર ધ સીસીપી, મતલબ ચાઇનાની જે હમણાં કોમ્યુનિસ્ટ પાર્ટી છે, એના સિવાય તમે ફેલ થવાના છો એમ એસેન્શિયલી. તો ઈ કા ફેલ થાય આગળ જઈને એના વિશે આપણે વાત કરશું અગર તમને ઇન્ટરેસ્ટ હોય તો. બાકી હું તમને કહું ને તો કોઈનું કલ્ચર તમે એમનો આરામથી ડિલીટ ના કરી શકો, સાચી વાત છે, એ રહે ને રહે. ને આ જે આપણા મંદિરોનું ઇતિહાસ ને જે રાજાઓનું જે કંઈ હતું એ બધું બધું તમે જુઓ ને, સાચી વાત છે, તો એ બધું બધું આપણી જે ધરોહર હતી એમની, સાચી વાત છે, હજી આપણે લઈ આવી છે ને એની લાઈફથી આપણે શીખવાનું છે. આપણે ખાલી એમ કહી દઈએ કે નહીં નહીં આ આપણે ભારત એક એવું હિન્દુ રાષ્ટ્ર થઈ જવું જોઈએ, પાછું જૂનવાની એકદમ સમય આવી જવો જોઈએ, ના આપણે કોઈ એવું માગતું નથી. બધે બધે ભલે જે આવ્યા એ અહીંયાના થઈને રહી ગયા તો ભલે રહ્યો પધારો એમ કંઈ વાંધો નહીં, પણ વન્સ અગેન એને માનવું પડે માણસે. જે હું કહેતો હોય ઘણા ને ખોટું લાગી જતું હોય કે ભારત એક હિન્દુ રાષ્ટ્ર છે, છે એમ, આપણું કલ્ચર હિન્દુ છે, પછી તમે કોઈ ધર્મ પાલન કરતા હોય એ તમારી ઈચ્છા એમ, હું એમાં પડવાનો નથી, પણ ભારત એક હિન્દુ રાષ્ટ્ર છે. ને તમે નાસ્તિક હોય ને તોય તમે હિન્દુ રાષ્ટ્રમાં જીવો છો તો તમારે એની હિસ્ટ્રી, એનું કલ્ચર, એના જે આઇકન્સ હતા, હા તમે એના આઇકન્સ નહીં પાછું એ રહ્યું, જાઓ કાનુડાનું આપણે 100% ના માનતા હોય કાંઈ વાંધો નહીં, એનું જે તમે માનો છો, સાચી વાત છે, કે જે વસ્તુ એની તમને એમ લાગે છે કે આ લાઈફમાં ઉતારવા જેવી છે ઉતારો, કંઈ વાંધો નહીં. એ રીતે બધા કે બધા અંદરો અંદર એકાબીજાને એવી રીતના માને એમ, સાચી વાત છે. આપણે જીઝસની વાત કરીએ તો જીઝસનું આપણે ઘણું ઉતારવા જેવું છે, ઘણું એવું છે કે ભાઈ રહેવા દીજો એમ, એવી રીતના વાત આલે. તો દરેક ધર્મની અંદરમાંથી ભેગા થઈ થઈને આપણે એવી એક મલ્ટીકલ્ચરલ સોસાયટી થયા છે ને તોય આપણે હિન્દુ રાષ્ટ્ર જ રહેવું, આપણું ઇતિહાસ છે એટલે. એટલે પછી મોહમ્મદ ગજની જે આપણે શિવલિંગ ને મૂકીને વયા ગયા હોય, શહીદ થઈ ગયા, મિનળ દેવીએ પણ સમાધિ લઈ લીધી હોય, તો એ શિવલિંગ ઉપર તલવારના ઘા મારે છે. એટલે તલવારના ઘા મારે તો એમાંથી ભમરા નીકળવા માંડે છે શિવલિંગમાંથી. એટલે એમ કહેવામાં આવે છે કે જે આપણે શિવલિંગ છે એમાં હજી એના ઘા છે એમ,
તલવાર ના હજી ઘા કઈ હકાય ની એમાં છે, એટલે ભમરા એમાંથી અચાનક નીકળે છે. અને હજી બૈચા હોય ને અડધા સૈનિકો એ અને મોહમ્મદ ગઝની એ પણ ત્યાં પછી શહીદ થઈ જાય છે. આવી વસ્તુઓ કરી હોય, બાકી મોહમ્મદ ગઝની એને એ જેટલો ખરાબ વ્યક્તિ હતો એને હિસાબે આવી રીતે મર્યો, મલેરિયામાં મર્યો. સતત કેટલાય વર્ષ એવી રીતના દુખાવામાં દુખાવામાં સહન કરીને, અમુક લોકોને એના લીધે એમ થાય કે હારું હારું સહન કરી કરીને ગયો ને એમ. ભાઈ જી માનો એ તમે એવી રીતના, વાત એ છે કે એ વ્યક્તિ બહુ હેરાન થયો હતો એના છેલ્લા છેલ્લા દિવસો હતો ને એમ, સાચી વાત છે ને. તો અમુક એમ કહેતા હોય કે લાગનો હતો, થાવો જોઈએ હેરાન એમ, તમે જે માનો એ એમ. એટલે પછી લોકો ત્યાં એવી રીતના કરીને પછી શિવલિંગની ત્યાં સ્થાપના થઈ જાય છે. એટલે પછી જ્યારે આપણે લોકશાહી નહોતી, જ્યારે આપણે સ્વતંત્ર નહોતા, ત્યારે જસદણના જે રાજા હતા ને એનું કાર્યભાર ને બધું સંભાળતા હોય, અને ત્યાં મંદિર બંધાયું હતું, મિનળ દેવીનું ડેરી બંધાવી હતી ને એવું બધું એ લોકોએ કર્યું તેમ કહેવામાં આવે છે. પેલા નાનકરૂપ મંદિર અત્યારે તો બહુ મોટું થઈ ગયું છે, કારણ કે ટ્રસ્ટમાં છે. કેવું કેતા હોય ને, રહેવાની સુવિધા છે ને, તમારે બધી રીતે એકદમ નહીં, મતલબ રહેવા કરવાની સુવિધા એટલી સારી છે કે તમને અગર રહેવું હોય ને થોડાક ટાઈમ તો તમે ત્યાં જઈને રહી શકો, રોજે રોજ તમે ત્યાંનું એક્સપિરિયન્સ કરી શકો લાઈફ એવી રીતના. ડેફિનેટલી આપણે રેકમેન્ડ તો કરશું કે તમારે જવું હોય તો ડેફિનેટલી જાજો, એક બહુ મજા આવશે. અને શ્રાવણ મહિનામાં તો બહુ માણસો ત્યાં ભેગા થયા, અને શ્રાવણ મહિનામાં શિવલિંગને પણ અલગ અલગ રીતે શણગારવામાં આવે છે, બધી રીતના શણગાર કરવામાં આવે. સોમનાથ નું જ, હા એ જ, મતલબ એસેન્શિયલી સોમનાથ નું જ શિવલિંગ છે. તો પછી હા, તો પછી એને એવી રીતના જ રાખવું પડે. ને અત્યારે જ્યાં અમે ગયા હતા ત્યાં આપણે કદાચ ડિસેમ્બરમાં જ ગયા હતા ને, ગયા વર્ષે જ્યાં ઠંડીમાં જ ગયા હતા લગભગ, તો હા તો ત્યાં એકદમ જવા જેવો સમય હતો. અને તમે એકવાર તમે ખાલી મિરળ દેવીએ તમે ચડીને પાછા ઉતરી જાવ ને તમારે બધી શરદી ઉડી જાય એવો ટાઈમ હતો. અને બાજુમાં ચોમાસામાં મજા આવે, બાજુમાં નદી છે એટલે નદીમાં પાણી હોય ત્યારે બહુ મસ્ત વાતાવરણ એનું થઈ જાય એમ. અને આપણે મિનાળ દેવીએ ડેડીએ ચડીએ ત્યાંથી ઘણો બધો નજારો દેખાય, મંદિરનું ને બધા આજુબાજુનું ને બધું એમ, એટલે બહુ સરસ છે ત્યાં નદી. ને આપણે ઘેલા સોમનાથ જવા જેવું એમ. અને નદી જ્યારે ફૂલ ભરી હોય, ક્યારેક ક્યારેક પૂર આવે ત્યારે મજા આવે એમ જોવાની, કે આખું પાણી વાળું બધું થઈ ગયું હોય એમ, આજુબાજુ નદીમાં પાણી હોય ને હરિયાળી હોય ને એવું બધું એમ. અને ઘેલા ફોટા પાડવા ના પાડી હતી ને, એટલે અમારા પાસે ફોટા નથી, બાકી જોવા જેવી જગ્યા છે હાથો કોણ તો જોઈ લેજો. અને ઘેલા સોમનાથમાં આપણે એમ કહેવામાં આવે છે, જ્યારે આપણે મહાદેવની આરતી ઉતારીએ ને ત્યારે હાર ધૂપેલિયું મિનળ દેવીને મંદિર તરફ એ કરવું પડે, ત્યાં એની આરતી ઉતારવી પડે એમ કહેવામાં આવે છે. કે તમે અહીંયા બચાવવાવાળા તો ઈ ને, હા એમ, શિવલિંગ અહીંયા લઈ આવ્યા ઈ છે એમ, એનું એટલું મહત્વ છે મિનળ દેવી, એના ઉપરથી તો આપણે આનું નામ જ પડ્યું ઘેલા સોમનાથ એમ, આખું નામ જ આપી દીધું, નદીનું નામ અને મંદિરનું નામ બંને એમ. એટલે પછી એવી રીતના ત્યાં મહાદેવની આરતી થાય, હેરાન મિનળ દેવીની આરતી થાય. જો તમે મિનળ દેવીની આરતી કદાચ ભૂલી ગયા હોય, લગભગ ત્યાંના પૂજારી ભૂલે નહીં, ભૂલાઈ ગયો તો તમને આરતીનું ફળ ન મળે એમ કહેવામાં આવે છે, મહાદેવની આરતીનું ફળ ન મળે. હા એમ. એટલે પછી ઘેલા સોમનાથ આપણે દર્શન કરવા જાય તો ત્યાં મિનળ દેવી ઉપર ડેરીએ દર્શન કરવા આપણે જવું જ પડે એમ, તો જ એનું ફળ મળે એમ કહેવામાં આવે છે. કે એને બચાવવાળા એમ, જેમ લોકોને કીધું બચાવવાળા એ, અને એની સ્થાપના કરવાવાળા એ એમ, નકર તો પછી શિવલિંગનું એવી રીતના ઓલું થઈ જાત, ખરાબ થઈ જાત એમ. અને આપણે મંદિર ઉપર આક્રમણ થાત એમ, ત્યારે મંદિર ઉપર આક્રમણ થવાનું રહી ગયું, કારણ કે શિવલિંગ ત્યાંથી નીકળી ગઈ હતી, તો પછી મંદિર બચી ગયું એમ. એના ભક્ત એમાં અંદર હતા એ પણ બચી ગયા, નકર પછી ભક્ત ઉપર આવત ને એમાં એને પણ યુદ્ધ કરવું પડત એમ. એટલે ઘણી વાર સોમનાથ મંદિર ઉપર યુદ્ધ થયું છે, એમાં સાધુ સંતો પણ એમાં યુદ્ધે ચડ્યા હતા, ભક્તો પણ યુદ્ધે ચડ્યા, ઘણા લોકોની જાનહાનિ થઈ છે એમ. અને જ્યારે એમ કહેવાનું છે કે પહેલી કે બીજી વાર સોમનાથ ઉપર આક્રમણ થયું હતું, પછી જ્યાંના બીજા રાજા હતા ને એને સોમનાથને આખું સોનાનું બનાવ્યું હતું, સોનાનું બનાવ્યું હતું, અંદર મીણા ને એવું બધું કર્યું હતું, લૂંટીને વયા ગયા હતા. આ લૂંટીને વયો કે તો ને ઈ મને યાદ નથી, પણ સોમનાથ ઘણી વાર લૂંટાણું છે એમ કહેવામાં આવે છે. 900 ઊંટ પકડીને લઈ ગયો હતો ને, સોનું ભરી ભરીને લઈ ગયો હતો, કારણ કે સોમનાથ મંદિર જનાવર જેવો. હાવ હાલો આપણે ગુસ્સો ઓછો રાખશું. એટલે વાત એ આલે છે કે આપણું ઇતિહાસ જોવો ને તો એમાં કેટલા એવા આવ્યા લૂંટારા આવ્યા ને આઈના થઈને એવી રીતના આપણા હિસ્ટ્રી બુક્સમાં એવી રીતના એના વખાણ કરે, ને પાકિસ્તાનની હિસ્ટ્રી બુક્સમાં એના વખાણ કરે, ને તો આપણને જરા ખાર ચડે. બાકી ભાઈ હું લઈ લીધું એમ,
આપણો કલ્ચર તો બગાડી નથી વયા ગયા ને એમ. જે કોઈ અહીંયા રહ્યા છે એ બધા કે બધા આપણા થઈને રહી ગયા છે, એટલે વાંધો નથી એટલો એમ. એ વાત છે. તો લાઈક કરી દેજો, હા કમેન્ટ કરીને એવી રીતના કેજો. આમાં ઘણા ઇમોશન્સ આવ્યા છે, હાથું ગમે તો કમેન્ટ કરીને એવી રીતના કેજો કે તમને આ વિડીયો કેવો લાગ્યો, તમને એવું લાગે કે અમારથી કઈ ભૂલ થઈ ગઈ હોય તો ડીપલી સોરી અબાઉટ ધેટ. પણ આગળ તમે એવી રીતના કોમેન્ટ કરીને એમને કહેજો કે કાંઈ નવું તમારે કાંઈ સાંભળવું હોય તો એવી રીતના કહેજો. આના વિશે અમારે વાત કરવાની રહી ગઈ છે ને એમાં વાત ડેફિનેટલી કરશું કે સોમનાથ ઉપર કેવી રીતના કેટલી વખત આક્રમણ થયું છે, 7 વખત આક્રમણ થયું છે ને એવી રીતના, ને એના વિશે અમે વાત કરશું આગળ જઈને. ને કોઈ બીજી વસ્તુ વિશે તમને એમ લાગે કે અમે બોલીએ તો પ્લીઝ એવી રીતના અમને કહેજો, અમે ડેફિનેટલી એના વિશે વાત કરશું. અત્યાર સુધી વિડીયો જોવા માટે થેન્ક યુ સો મચ. પણ અગર તમને એમ લાગે છે કે તમને ગમે છે અમારી ચેનલ ને સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો ટાઈમ લઈ લો થોડોક 5-1 સેકન્ડનો, સબસ્ક્રાઇબ કરી દો આપણી ચેનલને, બેલ આઇકન દબાવી દો કે શું થાય ને કે અમે વિડીયો મૂકીએ તમને નોટિફિકેશન આવે, તમને જે મનમાં આવે ટાઈમ હોય ત્યાં તમે એવી રીતના જોઈ લો, ને પછી એવું લાગે કે આ વિડીયો આને ગમે એવો છે એને શેર કરી દેજો. ઓકે, થેન્ક યુ ફોર વોચિંગ. ઓમ નમો નારાયણ.